जन आशीर्वाद यात्रा के तहत वडोदरा शहर की मेहमान बनी वैसी रेलवे तथा कापड़ मंत्री दर्शनाबेन जरदोशी की अध्यक्षता में आज यात्रा के बाद पत्रकार परिषद को संबोधित करते हुए रेलवे के निजीकरण मुद्दे तथा संसद में किए गए कांग्रेस के हंगामे हल्ले के मुद्दे तीखे प्रहार किए गए थे। वडोदरा शहर में जन आशीर्वाद यात्रा के तहत वडोदरा में आगमन की वैसी राज्य की मंत्री रेलवे तथा कापड़ मंत्री दर्शनाबेन जरदोशी ने आज वडोदरा शहर की मेहमान बनते हुए यात्रा के जरिए वडोदरा के विविध विस्तारों में घूमी थी। वहीं जिसके बाद रेस्कोर्स स्थित सर्किट हाउस में पत्रकार परिषद को संबोधित करते हुए आज मीडिया द्वारा पूछे गए रेलवे के निजीकरण सहित कई मुद्दों पर अपनी प्रतिक्रिया दी थी। वडोदरा शहर में आज जन आशीर्वाद यात्रा के तहत पहुंची वैसी दर्शनाबेन जरदोशी की अध्यक्षता में पत्रकार परिषद का आयोजन करने के साथ आज रेलवे के निजीकरण के मुद्दे भी आज मीडिया द्वारा कई सवाल उठाए गए थे। रेलवे के यूनियनों द्वारा धरना और विरोध किया जा रहा है, तो वहीं इसके बातचीत के माध्यम से इसका उपाय भी लाया जा सकता है, वैसी उनके द्वारा बात कही गई थी। रेलवे के निजीकरण की कोई भी बात नहीं है, पीपी मॉडल के जरिए रेलवे की सुविधाएं बढ़ाई जा रही है और विशेष रूप से रेलवे की सुविधा लोगों तक पहुंचे और लोगों को ही फायदा हो वो जरूरी होने का उनके द्वारा बताया गया था। जाहिर सी बात है कि रेलवे के निजीकरण के साथ इसकी सीधी असर रेलवे कर्मचारियों को हो रही है, जहां रेलवे विभाग और कर्मचारी भी अब ये निजीकरण का मुद्दा उठाने के साथ सरकार विरोधी आंदोलन कर रहा है। जो ये मुद्दे रेलवे कापड़ मंत्री वैसी दर्शनाबेन जरदोशी ने पूरी बात से इनकार करते हुए सरकार कोई भी रेलवे का निजीकरण नहीं कर रही, वैसी प्रतिक्रिया दी थी। साथ ही रेलवे और रेलवे कर्मचारियों के लिए सरकार द्वारा पहले से ही आयोजित की गई वैसी योजना के मुताबिक कार्यवाही की जा रही है, वैसी उनके द्वारा बात कही गई थी। तो वहीं टेक्सटाइल के मुद्दे उनके द्वारा बताया गया था कि हस्तकाल तथा अलग अलग पोर्टल बनाने के साथ सरकार आगे बढ़ रही है। संसद में 11 जुलाई से 11 अगस्त तक जो सत्र चल रहा है उसमें 22 बिल पास किए गए हैं। राज्य सरकार को सत्ता देने पर महत्व ओबीसी बिल भी मंजूर किया जाएगा। तो वहीं हाल ही में संसद में हुए कांग्रेस द्वारा हंगामे के मुद्दे भी कांग्रेस की भारी आलोचना करते हुए तीखे प्रहार किए थे। प्रेस मीडिया सोशल मीडिया तथा प्रिंट इलेक्ट्रॉनिक मीडिया सब साथियों મારા નમસ્કાર। ગુજરાતની ધરતી ઉપર પ્રથમ વખત મંત્રી બન્યા પછી આવીને ગઈકાલે કરમશક્તિ શરૂ થયેલી યાત્રા વડોદરા સુધી પહોંચી અને કે ખૂબ ઉત્સાહભેર સૌએ સ્વાગત પણ કર્યું। આજે અમારા શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની પુણ્યતિથિ છે અને ગઈકાલે અમૃત મહોત્સવ એટલે કે 75 વર્ષ આઝાદીને મળ્યા અને થયા અને લાલ કિલ્લા ઉપરથી માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ આવનારા દિવસોની અંદર 21મી સદી ભારતની હશે અને ભારતની સદી કેવી હોય એમાં સરકાર શું કરવાની છે એના વિઝન સાથે એમણે ખૂબ સરસ વાતો કરી। ખૂબ સપનાઓ સાથે અમે બધા જ સંસદમાં જતા હોય છે, જે સંસદને અમે મંદિર ગણીએ છીએ, જ્યાં પ્રધાનમંત્રી શ્રી 2014ની અંદર જતા પહેલાં જ્યાં નમન કરીને ગયા એના વરવા દ્રશ્યો લોકો સુધી પહોંચ્યા છે। દુનિયા દેશની અંદર પહેલી વખત આ પ્રતિનિધિત્વ મળ્યું અને એ પણ મહિલા સાંસદ તરીકે જ્યારે લોકોની વચ્ચે જવાનું થયું ત્યારે મને એમ હતું કે ખૂબ સારી રીતે જઈશું અને એનો પ્રતિસાદ મળી પણ રહ્યો છે। જે રીતે લોકોની સાથે સંવાદ થયો, જે રીતે લોકોએ ઉમળકાભેર સ્વાગત થયું, આણંદની અંદર આપણા સૌના શ્રદ્ધે એવા સરદાર વલ્લભભાઈ પટેલના કર્મસ્થાનથી જન્મસ્થાનથી શરૂઆત થઈ અને આજે જ્યારે સંસ્કાર નગરી વડોદરાની અંદર આવી, ગઈકાલે જુદા જુદા સમાજો દ્વારા સન્માન થયું, જુદી જુદી સંસ્થાઓ દ્વારા સન્માન થયું। આજે મારે ભરૂચ થઈને અંકલેશ્વર થઈને આ યાત્રા મારે સુરતના બહારના વિસ્તારમાં થઈને ભરૂચ અને વાપી સુધી મારે પહોંચવાનું છે। હજુ મારું હોમ ટાઉન કહેવાય, મારું સુરત કહેવાય એમાં હું ગઈ નથી, જવું છે અને એની સાથે તમારા સૌનો સાથ સહકાર જે રીતે મળી રહ્યું છે, જે રીતે તમારી સાથે વાત કરવાનો મોકો મળ્યો છે, ત્યારે મને એવું થાય કે સંસદની વાતો તમે મને વધારે પૂછો અથવા તો મંત્રાલયને લગતી વાતો જો આપણે કરીશું તો મને ગમશે। લોકસભા અને રાજ્યસભાની અંદર બંને જગ્યા ઉપર પૂર્ણ બહુમતી સાથેની સરકાર બન્યા પછી પણ ખૂબ સરસ વાત છે અને હું કહીશ કે રેલવે મંત્રાલયની અંદર રેલ એટલે આપણી લાઇફલાઇન છે। વડોદરા તો એવું શહેર છે કે જ્યાં યુનિવર્સિટી પણ મળી છે,
આપણે ત્યાં કોચનું ઉત્પાદન શરૂ થઈ ગયું છે. વંદે ભારતની જે ટ્રેન છે ગઈકાલે જ પ્રધાનમંત્રીશ્રીએ જાહેર કર્યું કે દેશની અંદર 75 જેટલી કારણ કે 75 વર્ષની ઉજવણી થઈ રહી છે. આપણને ગર્વની વાત છે 100 વર્ષ જ્યારે થશે આઝાદી મળ્યા ને ત્યારે આમાંથી આપણે કેટલા કસા પણ નવી પેઢી માટે આપણે જે ભારત મૂકીને જવાનું છે એની અંદર જે રીતે સડસડાટ રોડ ચાલે છે એવી રીતે ટ્રેનો ચાલતી હોય એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધે સિગ્નલ ફ્રી એટલે એના માટે કવચ યોજના બનાવી છે અને દરેક જગ્યા ઉપર ક્રોસિંગની અંદર પણ ઓટોમેટિક એનું સંચાલન થાય એને માટેની અને આપણા કોચિસ પણ અહીંયા બનવા મળ્યા છે. એટલે સ્વનિર્ભર ભારતની આત્મનિર્ભર ભારતની વાત જ્યારે પ્રધાનમંત્રીશ્રી કરતા હોય અને મારું બીજું મંત્રાલય કે જેની અંદર સૌથી વધારે બહેનો જોડાયેલી છે સૌથી વધારે કોવિડમાં પણ લોકોએ ઘરે બેસીને પોતાનું કામકાજ ચાલુ રાખ્યું છે. આર્ટિઝન છે નાના નાના છે એ આર્ટિઝનોનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે અને એ લોકોને માટેની યોજના અને ખાસ કરીને એમની માર્કેટિંગ માટેની કારણ કે બહેનો જે કોઈ ઘરની અંદર બસ્તી બનાવતી હોય જે પોતે ઉત્પાદિત કરતી હોય એને ચોક્કસ પ્લેટફોર્મ મળે. જેમ પોર્ટલ દ્વારા તો અત્યારે સરકારે યોજના બનાવી છે પણ ટેક્સટાઇલની અંદર જુદા જુદા હેન્ડલૂમ હેન્ડીક્રાફ્ટ માટેના પણ પોર્ટલ આગળ બનાવીને અમે એની વિચારણા કરી રહ્યા છે. તમે જોયું હશે કે આ વખતે ટોક્યો ઓલિમ્પિકની અંદર પણ આપણા ખેલના અંદર ખૂબ સારા પરફોર્મન્સ રહ્યા બહેનોના પણ પરફોર્મન્સ શું કરાયા અમે રાહ જોઈને બેઠા હતા કારણ કે રેલ મંત્રાલયના સૌથી વધારે કર્મચારીઓ આ વખતે ત્યાં પોતે પાર્ટિસિપેટ થયા હતા. જો હોકીની ટીમ બહેનોની જીતી હોત તો અમારો એક રેકોર્ડ થઈ ગયો હતો પણ એ લોકો ચોથા નંબર પર રહ્યા. અને પુનિયાજી દહિયાજી બંને અમને જ્યારે રેલ મંત્રાલય આવીને મળી ગયા એટલે ખૂબ ગર્વની વાત થાય કે રેલના કર્મચારીઓને જે રીતે પ્લેટફોર્મ પૂરું કરવામાં આવે છે કોચિસ દ્વારા એ લોકોને પોતાને જવા માટે જે રીતે પહેલાંના સરકારની અંદર જૂની વાતો નથી કરવી પણ જે ખેલ મહાકુંભની શરૂઆત પ્રધાનમંત્રીશ્રીએ અહીંયા મુખ્યમંત્રીશ્રી જોડે કરી હતી અને દરેક યુવાનો ખેલે અને સ્પોર્ટ્સને માટે જાગૃત બને. અને તમે જોયું હશે કે કાલે પહેલી વખત 15 ઓગસ્ટે પણ આ બધાને મોકલ્યા હતા અને મીરાબાઈ ચાનુને અમે હેન્ડલિંગ ડેને દિવસે અમે એમની એક નાની એડ બહાર પાડી હતી કે એ પોતે ગમે તેટલું કરતી હોય પણ એના ઘરની અંદર અત્યારે પણ વુમન જે હેન્ડલૂમની પ્રવૃત્તિ હાથસાળ પર ચાલી રહી છે. એટલે આ ઉદ્યોગ માટે ખૂબ મોટું એના માટે ખૂબ વધારે લોકો જ્યારે જોડાયેલા છે ત્યારે એ મંત્રાલયમાં કામ કરવાનું મને ચોક્કસ ગમશે. રેલવેનું ખાનગીકરણ થઈ રહ્યું છે એને કઈ રીતે 4 દિવસ પહેલા પ્રેસ કોન્ફરન્સ કરી છે વિરોધ પણ કરવાના છે. માનો છો ખાનગીકરણ ક્યાંક ને ક્યાંક કર્મચારીઓ માટે તકલીફદાયક હોઈ શકે? જરાક પણ નહીં. જે તમે બોલો છો એ કદાચ તમારી પાસે સાચા સમાચાર નથી. એટલે ખાલી ધરણાઓને આધારે કોઈ તૈયારીઓ કરવી અને વિરોધ કરવું એને બદલે વાતચીતનું માધ્યમ જે હંમેશા હું એમ કહું છું કે વાતચીતના માધ્યમથી સરકાર સાથે વાત કરશો કારણ કે રેલવેની અંદર પણ અત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર પીપીપી મોડેલ આવી રહ્યા છે પણ એનું ખાનગીકરણ થઈ રહ્યું છે એ દિશામાં કોઈ સરકારને વિચાર નથી. સારું, સાચી વાત. તમે કહો કેટલી ટ્રેનો ખાનગીકરણ થયા છે કે ડેટા પછી હું આપું? તમે બોલો ને. આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે તૈયાર કરી રહ્યા છે અને વધારેમાં વધારે સુવિધા લોકો સુધી જાય એના માટેના પ્રયત્નો અમારા રહેવાના છે. ના, અમે સ્વીકાર્યું નથી. ના, ખાનગીકરણ નહીં કહી શકાય ભાઈ એને. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભારત દેશ તૈયાર કરી રહ્યું છે. પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં વંદે ભારત જેવી ટ્રેન ચાલી રહી છે તો આપણે એની જ વાતો કરીશું. સારું, ટ્રેનો આપી તો એ કર્મચારીઓને તો સરકારી પગાર મળવાનો નથી. ખાનગીકરણ આ મામલે મારો સવાલ એ જ છે કર્મચારીઓને લઈને. પણ એ તો જે પણ પીપીપી મોડલથી કામો થતા હોય છે ત્યારે એની જવાબદારી સ્વીકારવાની સાથે જ આ બધા થતા હોય છે એને તમે રેલવેના કર્મચારી કેવી રીતે કહી શકો? એટલે રેલવેના જેટલા કર્મચારીઓ અત્યારે કામ કરી રહ્યા છે એ લોકોના માટેની જે સુવિધા સરકારે નક્કી કરેલી છે એ જ પ્રમાણે રહેવાની છે. સર,